લાગે સારી સારી સાહેબ. હા 2 વર્ષની માનતા હતી. એવું છે. આ રમજાન મહિનામાં ચંપલ પહેરેલો સાહેબ. બરાબર. 10 દાડા થયા છે. માંદા પૂરી થયા પછી ચંપલ પહેરવાનું રાખજો. હા ચંપલ તો છે સાહેબ. તાવ લાગે છે, કમરમાં રાહત છે. શરીર મતલબ એકદમ હલકો ફૂલ થઈ ગયો. એ દુઆ છે કે ડૉક્ટર સાહેબ માલિક ભગવાન જે ગરીબની વ્યવસ્થા કરે છે તો ભગવાન માલિક એની ઈચ્છા પૂરી કરે. કે અમારા ગરીબ જેવાની દુઆ લાગે તો એ લોકો આ મીડિયાની અંદર કંઈ પ્રચાર થાય દવાખાનામાં કંઈ લાભ મળે 5 રૂપિયાનો કોઈ ગરીબની સેવા કરવા માટે ભગવાન માલિક એના હાથોમાં કંઈ જશ આપે. બાવાગોંડ દાદા રમજાન મહિનાની અંદર કંઈ ડૉક્ટર સાહેબનો સારો કરો અને અમારી એટલી સેવા કરેલો છે ડૉક્ટર સાહેબ તો માલિક ભગવાન ખૂબ સેવા કરશે. પણ આ દવાખાનો સારો છે. કોઈ બી બહેન દીકરા કોઈ બી આવતા દવાખાનામાં પણ ડૉક્ટર સાહેબ બી સારો છે. માલિક ભગવાન બધાને સારા રાખશે. મારું શરીર સારો કરી નાખે. અવાર એકદમ બાંધેલો હતો પણ 5-10 મિનિટ મારી સેવા કરે તો મારું શરીર એકદમ ઊંટો ફૂલ થઈ ગયો કે મને લાગે છે કે બીજી વખતે દોડીને આવા સાહેબને પાય એવો મને લાગે છે મારા મનમાં. બસ ડૉક્ટર સાહેબના બસ ખાતા